વેલકમ ટુ UGC-NET Achievers. UGC-NET Achievers ને આપણી આ યુટ્યુબ ચેનલમાં હું કવિત અંજારિયા એકવાર ફરીથી તમારું હાર્દિક સ્વાગત કરું છું દોસ્તો. સો આઈ હોપ કે તમે બધા ઠીક હશો અને GSET 2023ની જે નોટિફિકેશન આવી છે એક્ઝામની, રાઈટ, એની રિગાર્ડિંગ તમે પ્રિપેરેશન જે છે ઓલરેડી શરૂ કરી દીધી હશે. તો આજના આ વિડીયોમાં બેસિકલી આપણે GSET 2023ની જે એક્ઝામ છે એની સંપૂર્ણ માહિતીની સાથે સાથે પેપર 1 અને પેપર 2 કોમર્સ જે છે અને મેનેજમેન્ટ, રાઈટ, કોમર્સ એન્ડ મેનેજમેન્ટનું લેવલ આ વખતે 2023ની એક્ઝામમાં શું રહેશે અને શું એનો પાસિંગનો જે ક્રાઇટેરિયા છે એ કઈ રીતનો રહેશે, તો એને રિગાર્ડિંગ ડિટેલ એનાલિસિસ સાથે સાથે પ્રીવિયસ યરના પેપરની કઈ રીતે તૈયારીઓ કરવી અને જે ટોપિક તમને નથી આવડતા એની પણ તૈયારી જે છે તમે કઈ રીતે કરી શકો છો એની રિગાર્ડિંગ આ એક નાનો એવો વિડીયો હું તમારી સમક્ષ રજૂ કરું છું. આઈ હોપ કે તમને તમારા જે ડાઉટ્સ છે એક્ઝામના એ તમે આ વિડીયોથી દૂર કરી શકો છો. ઠીક છે મિત્રો? ઓકે. વિડીયો શરૂ કરતા પહેલા એક નાની એવી રિક્વેસ્ટ છે કે તમે જો હજુ સુધી આપણા ટેલિગ્રામ ચેનલને નથી જોઈન કરી તો કોની રાહ જોવો છો? વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ ટેલિગ્રામ ચેનલની જે છે એ લિંક પેસ્ટ કરવામાં આવી છે. ત્યાંથી તમે સીધા જ લિંક ઉપર ક્લિક કરી સીધા ટેલિગ્રામમાં આપણી ચેનલમાં જોઈન થઈ શકો છો. ત્યાં અપડેટની સાથે સાથે PDF ફ્રીમાં અવેલેબલ કરવાવી દેવામાં આવે છે. યુનિટ વાઇઝ સમરી, પ્રીવિયસ યરના પેપર અને ઓડિયો વિડીયો લેક્ચર્સ જે છે એ તમને ત્યાંથી અવેલેબલ થઈ જાય છે. બરાબર છે મિત્રો? ઓકે. સો હવે આપણે વાત કરીશું કે GSET 2023ની જે એક્ઝામ છે કઈ રીતનું શું એનું આખો ક્રાઇટેરિયા જે છે એ સેટ કરવામાં આવ્યો છે આ વખતે અને એ લાસ્ટ યરના પેપર અને લાસ્ટ યરના ટોટલ સિનારીઓની કમ્પેરિઝનમાં કઈ રીતે આ વખતે અલગ છે, રાઈટ? ઓકે. સો સૌથી પહેલા તો GSET 2023ની જે એક્ઝામ છે એને રિગાર્ડિંગ ફોર્મ્સ જે છે એ ઓલરેડી આઉટ થઈ ચૂક્યા છે, રાઈટ? અને એની આઈ થિંક લાસ્ટ ડેટ જે છે એ 16th ઓફ સપ્ટેમ્બર છે. પણ આ મને યાદ નથી એકચ્યુઅલીમાં કઈ એક્ઝેક્ટ ડેટ છે, પણ એકવાર તમે GSETની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમે એકવાર ચેક કરી લેજો, રાઈટ? જેથી કરીને કોઈ કમ્યુનિકેશન ગેપ ના રહે આપણી વચ્ચે. તો બેસિકલી જેમ માહિતી તો બીજું તો કશું હોય નહીં આમાં, એટલે પેપર 1 અને પેપર 2 ઉપર ડાયરેક્ટ આપણે જમ્પ કરી દઈશું. બરાબર છે? પેપર 1 અને પેપર 2 બંનેનું એડ થઈ અને ટોટલ તમારે 150 ક્વેશ્ચન જે છે એ MCQ ટાઈપનું તમારું આખું પેપર છે. ઓફલાઈન પેપર છે, ઓનલાઈન પેપર નથી હોતું જનરલી GSETમાં, રાઈટ? તમારે ફિઝિકલી સેન્ટર ઉપર હાજર થઈ અને તમારે પેન પેપર મોડમાં આ બેસિકલી પેપર જે છે એ તમારે આપવાનું રહેતું હોય છે. પેપર 1માં 50 MCQ જે છે એ તમને પૂછવામાં આવે છે અને પેપર 2 કે જે તમારા સબ્જેક્ટનું હોય, રાઈટ? સબ્જેક્ટ એટલે તમારો માસ્ટર ડિગ્રીમાં જેમાં જે સબ્જેક્ટમાં તમે માસ્ટર્સ થયા છો, રાઈટ? સે ફોર એક્ઝામ્પલ હું MCOMની જો વાત કરું તો એમાં કોમર્સ આવે, રાઈટ? MBAની જો હું વાત કરું તો એમાં મેનેજમેન્ટ આવે. એવી રીતે તમારી જે માસ્ટર ડિગ્રી છે એમાં તમારો કયો સબ્જેક્ટ છે એ પેપર કયું હશે? સેકન્ડ નંબરનું પેપર હશે, રાઈટ? તો એમાં બેસિકલી તમારે કેટલા ક્વેશ્ચન રહેશે મિત્રો? તો 100 ક્વેશ્ચન તમારે જે એમાં અટેમ્પ્ટ કરવાના રહેશે. તો 50 MCQ જે છે પેપર 1ના અને 100 MCQ પેપર 2ના. સો ટોટલ 150 MCQ જે છે એ તમારે ટોટલ અટેમ્પ્ટ કરવાના રહેશે, રાઈટ? અને એક MCQ નો બેસિકલી અહીંયા કેટલા માર્ક હોય છે? 2 માર્ક હોય છે. સૌથી સારી બાબત એ છે એક એ પછી GSETની એક્ઝામ હોય કે પછી નેટની એક્ઝામ હોય કે અહીંયા કોઈ પણ MCQ તમારે જો ખોટું પડે ને તો એના ક્યાંય 0 માર્કિંગ થાય છે, એટલે કે નેગેટિવ માર્કિંગ જે છે એ થતું નથી, રાઈટ? બાકી SSCની એક્ઝામ હોય, બેંકિંગની ઇવન એક્ઝામ હોય ત્યાં તમારે કેટલા કપાતા હોય છે? 0.25 માર્ક જે છે એ એક ખોટા ક્વેશ્ચનમાં તમારે જે છે એ કપાઈ જતા હોય છે. પણ અહીંયા ટીચિંગ ફિલ્ડની વાત કરું તો UGC-NET હોય કે કોઈ પણ સ્ટેટ લેવલની એન્ટ્રન્સ એક્ઝામ હોય ત્યાં તમારે નેગેટિવ માર્કિંગ જે છે એ હોતું નથી, રાઈટ? તો આપણને એવું થાય કે આ ક્વેશ્ચન જે છે મને સમજમાં નથી આવતો અથવા તો મેં વાંચ્યો તો પણ યાદ નથી આવતો, તો તમારે કોઈ પણ ઓપ્શન જે છે ABCD કોઈ પણ એક ટિક કરીને તમારે આવી જવાનું, જેથી કરીને તમારા 2 માર્ક જો આવવાના હોય, જો તમારા નસીબ એવા જો સારા હોય તો 2 માર્ક તમારે સીધા પ્લસ થઈ જાય, રાઈટ? આ બધી વસ્તુ જે છે આપણે ડિટેલમાં પાછળથી જોઈશું કે પેપરનું જે એનાલિસિસ હોય, પેપરનું કઈ રીતે અટેમ્પ્ટ કરવાની જે પ્રોસિજર હોય એ બધી આપણે પાછળથી જોઈશું. બરાબર છે મિત્રો? આજનો વિડીયો મેઇન ફોકસ છે બેસિકલી તો પ્રિપરેશન માટે અને જે બેઝિક ઇન્ફોર્મેશન તમને લોકોને ખબર જ હોય છે ફરીવાર આપણે રિપીટ કરી દઈએ જેથી જે નવા મિત્રો આપણી ચેનલમાં જોઈન થયા છે એમ લોકોને કોઈ ઇશ્યુ ના આવે, રાઈટ?
સો બેસિકલી ટોટલ આઈ થિંક 37 ઓર મે બી 38 સબ્જેક્ટમાં જે જીસેટ ની એક્ઝામ જે છે એ લેવામાં આવી રહી છે આ વખતે. એક્ઝામની ડેટ જે છે એ 26/11/2023 રાખવામાં આવી છે, રાઈટ. નવેમ્બર મહિનામાં આઈ થિંક લાસ્ટ સેટરડે સન્ડે જે હોય છે વીકેન્ડ, લાસ્ટ વીકેન્ડ, એમાં જ જનરલી એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવે છે. એટલે આ વખતેની જે જીસેટ 2023 ની એક્ઝામ છે એ 26 નવેમ્બરના રોજ રાખવામાં આવી છે, રાઈટ. સવારે 9:30 થી બપોરના 12:30 સુધીની, બરાબર છે. 9:30 થી 10:30 જે છે એ તમારું પેપર 1 નું ટાઈમિંગ રહેશે, અને 10:30 થી 12:30 નું જે છે એ તમારા પેપર 2 નું ટાઈમિંગ રહેશે, બરાબર છે. ઇન બિટવીન તમને કોઈ બ્રેક નથી આપવામાં આવતો. કન્ટિન્યુઅસ 3 કલાકનું જ પેપર હોય છે, બરાબર છે મિત્રો. ઓકે. હવે ઘણા બધા મિત્રોનો એ ડાઉટ હોય છે કે સર જીસેટ એક્ઝામ અને નેટની એક્ઝામ બંને જ 2023માં જ લેવાની છે. નેટની એક્ઝામ જે છે એ ડિસેમ્બરમાં આવવાની છે, રાઈટ. અને જીસેટની તો ઓલરેડી ડેટ પણ આવી ચૂકી છે કે 26 નવેમ્બર, રાઈટ. તો સર આ બંનેમાં જે ડિફરન્સ છે એ શું છે? ડિફરન્સ આમ જોવા જાવ ને તો બીજું કશું જ નથી. જીસેટ જે છે એ સિર્ફ ઓર સિર્ફ તેની માટે છે ગુજરાત સ્ટેટ માટે છે, રાઈટ. અને નેટ જે છે એ કોના માટે છે? ઓલ ઓવર ઇન્ડિયા માટે છે, રાઈટ. એટલે તમારે જો ઇન કેસ એવું હોય કે ગુજરાતની બારે નથી જવું અને ગુજરાતની અંદર જ એઝ એન આસિસ્ટન્ટ પ્રોફેસર તમારે જો જોબ કરવી હોય, તો તમે સિમ્પલી પહેલા અપિયર થાવ કોના માટે? જીસેટ માટે. તમે નો ડાઉટ નેટ જેટલી જ મહેનત કરો, પણ અપિયર પહેલા ક્યાં થાવ? જીસેટમાં. કેમ કે આપણે જો કમ્પેર કરીએ ને નેટનું અને જીસેટનું, તો જીસેટ કમ્પેરેટિવલી છે ને ઈઝી છે એઝ કમ્પેર ટુ નેટ. કેમ કે નેટમાં તમે સિમ્પલ લોજિક લગાવો, આખું ઇન્ડિયા જ્યારે એક સાથે પેપર 1 અને પેપર 2 કોમર્સ, મેનેજમેન્ટ કે ઘણા બધા અન્ય સબ્જેક્ટ પણ છે, પણ એક સાથે જ્યારે અટેમ્પ્ટ કરતા હોય એક જ સમયે, રાઈટ. તો એનું પેપરનું લેવલ કેવું હોવું જોઈએ, હે ને? કેમ કે માનો કે 100 જણ જે છે એ પેપરમાં અપિયર થયા, તો એવું એવું તો છે ને કે 96 પાસ થયા અથવા 94 પાસ થઈ ગયા. તો આટલું બધું લેવલ સહેલું હોય તો પછી આપણે ટીચરોની જ ભરતી શું કામ કરવી પડે, ને? જે હોય માર્કેટમાં ઉઠાઈ લો, કોક ને કોક તો સારું નીકળવાનું છે ને. એટલે એવું ના હોય. જીસેટ નું જનરલી જે લેવલ છે પેપરનું, તે ઘણું બધું ઈઝી હોય છે એઝ કમ્પેર ટુ નેટ. કેમ કે મેં તો બંને એક્ઝામો ક્રેક કરેલી છે, એટલે મને ખબર છે કે લેવલ જીસેટ અને નેટનું કેટલું હોય છે. અને ખાસો ડિફરન્સ ઇવન જોવા મળે છે ગુજરાત લેવલમાં અને ઓલ ઓવર ઇન્ડિયા લેવલમાં. અહીંયા જે છે નો ડાઉટ સિલેબસ પ્રીવિયસ એના ક્વેશ્ચન પણ રિપીટ થતા હોય, અહીંયા પણ સિલેબસ જે છે એ સેમ છે. તમે જીસેટ માટે અપ્લાય કરો છો કે તમે યુજીસી નેટ માટે અપ્લાય કરો છો, સિલેબસ જે છે એ બંનેનો સેમ છે. એ પછી પેપર 1 હોય તોય ભલે અને પેપર 2 હોય તો પણ ભલે, રાઈટ. કહેવાનો મતલબ શું કે જ્યારે આપણે કોઈ પણ કોમ્પિટિટિવ લેવલની એક્ઝામની જે છે તૈયારી કરતા હોય ને, ત્યારે આપણે સૌથી પહેલા બે વસ્તુથી વાકેફ હોવા જોઈએ. એક તો એનો સિલેબસ શું છે, અને બીજું પ્રીવિયસ યરના ક્વેશ્ચન. મારો જો તમે પર્સનલ પોઈન્ટ ઓફ વ્યૂ પૂછો તો મારું પહેલું ટાર્ગેટ રહેશે પ્રીવિયસ યરના ક્વેશ્ચન. કેમ કે સી આપણે યુનિટ નંબર 1 થી જ હવે માનો કે મારે યુપીએસસી ની તૈયારી કરવી હોય, બરાબર. અને મેં એવું નક્કી કર્યું કે ભાઈ આ સિલેબસ જે છે પેપર 1 નો અને પેપર 2 જીએસ નો, કોઈ પણ તમે XYZ માની શકો છો, રાઈટ. તો હવે એના માટે મારે પહેલા શું કરવું પડશે? મારે અમુક અમુક પેપર જોવા પડશે. તો ભાઈ આ પેપર આવી રીતનું છે, તેમાં પોસિબિલિટી શું છે, કયા ટોપિક જે છે એ બેસિકલી આવ્યા છે, રાઈટ. કયા ચેપ્ટરમાંથી જે છે ટોપિક પૂછવામાં આવ્યા છે, અને એની કન્સિસ્ટન્સી શું છે. માનો કે એક વર્ષમાં આ ટોપિક પૂછ્યો, બરાબર છે, ચલો બીજા વર્ષમાં શું એનો એ ટોપિક રિપીટ થયો કે નહીં? જો રિપીટ થયો તો આનો ક્રાઇટેરિયા અને આનું વેઇટેજ જે છે કેવું હોય? વધારે હોય. સમજ્યા? એટલે તમે જ્યારે જ્યારે કોઈ પણ નેશનલ લેવલની એક્ઝામની તૈયારી કરતા હોય અથવા તો સ્ટેટ લેવલની કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય ને, ત્યારે તમારે સૌથી પહેલા શું કરી લેવા જોઈએ? પ્રીવિયસ યરના ક્વેશ્ચન કરી લેવા જોઈએ. કેમ કે અહીંયાથી છે ને તમને બેસિકલી 3 એવા પેરામીટર મળશે કે જે તમને એક્સ્ટ્રા એડવાન્ટેજ આપશે તમારા પેપરમાં. પહેલું તો તમને આઈડિયા આવી જશે કે ટોપિક શું છે, રાઈટ. કે કયા ટોપિકમાંથી ક્વેશ્ચન આવે છે, કયા યુનિટમાંથી ક્વેશ્ચન આવે છે, ઠીક છે. બીજું જે છે એ તમને લેવલ ખબર પડશે કે આ એક્ઝામનું લેવલ કેવું છે, આ પેપરનું બેસિકલી લેવલ શું રાખવામાં આવ્યું છે. અને લેવલ ખબર પડી જાય ને પછી આપણને શું ખબર પડે? કટ ઓફ ખબર પડી જાય. અને અહીંયા જ વધારે વિદ્યાર્થી મિત્રો જે છે એ મૂંઝાઈ જતા હોય છે કે સર આ વખતેનું આટલું કટ ઓફ છે, મારું ક્લિયર થશે કે નહીં થાય, રાઈટ. પણ જો તમને પ્રીવિયસ યરના ક્વેશ્ચનમાં એટલી ફાવટ હોય, એટલે તમને ટોપિક જે છે વધારે ક્લિયર હોય, તમારું લેવલ
તો ડે બાય ડે ઇન્ક્રીઝ થતું હોય તમારી કન્સિસ્ટન્સીથી, તો તમારે કટ ઓફની ચિંતા કરવાની રહેતી જ નથી, કેમ કે તમારું પેપર ઓલરેડી ક્રેક જ છે, રાઈટ? તો સૌથી પહેલા જીસેટની 2023ની એક્ઝામ માટે સ્પેસિફિકલી વાત કરું છું. પ્રીવિયસ યરના ક્વેશ્ચન જે છે એ તમે અત્યારથી જ સોલ્વ કરવાના ચાલુ કરી દો. ઇન કેસ આપણે તો આપણી યુટ્યુબ ચેનલમાં પણ ડેઈલી 2017 થી લઈ અને 2022ના કોમર્સનું સ્પેસિફિકલી હું વાત કરું છું. કોમર્સ સબ્જેક્ટનું 2017 થી લઈ અને 2022 સુધીના પ્રીવિયસ યરના ક્વેશ્ચન જીસેટના ડિટેલ એનાલિસિસ સાથે મેં સોલ્વ કરેલા છે. અને હું ગેરંટી મારીને કહું છું કે જે ફીડબેક મને વિદ્યાર્થીઓએ આપ્યો છે એવો હજુ સુધી કોમર્સમાં સ્પેસિફિકલી જીસેટમાં કોઈ જ ચેનલ મળ્યો નહીં હોય, કેમ કે જે રીતે લોકો ફીડબેક આપે છે, જે રીતે મારું એક્સપ્લેનેશન એમને લોકોને સમજાય છે અને પર્સનલ મને મેસેજ કોલ કરતા હોય છે કે સર બીજે ક્યાંય પણ આ યુટ્યુબમાં અવેલેબલ નહોતા અને આપણી ચેનલમાં અવેલેબલ છે, એટલે જેથી કરીને અમને ક્રેક કરી શક્યા, અમને એ ટોપિક વધારે સારી રીતે સમજાયો. તો તમે હવે ચોઈસ તમારી જોડે છે કે તમારે ક્યાંથી પ્રિપેરેશન કરવું, રાઈટ? મારો એક મેઇન એમ એ રહ્યો હતો લાસ્ટ ટાઈમ જે લોકો મારી જોડે સંકળાયેલા હતા જીસેટ માટે, કે પ્રીવિયસ યરના ક્વેશ્ચન છે એનું એક એક ક્વેશ્ચન એવી રીતે હું સોલ્વ કરાવું કે જે ઓલરેડી એક્ઝામમાં આવવાનો જ છે, એવી રીતે કે જેથી કરીને વિદ્યાર્થીઓને એ તકલીફ ના પડે કે ઇન કેસ જો આ જ ક્વેશ્ચન આવી જાય અને ઓપ્શન પણ ચેન્જ ના હોય તો એ જવાબ તો આપવાના છે, એ સીધી વસ્તુ છે, પણ એમને એ વિડીયો યાદ આવવો જોઈએ, એમને એ કન્સેપ્ટ યાદ આવવો જોઈએ કે આપણે કઈ રીતે ભણ્યા છીએ. આજીવને તમને કન્સેપ્ટ ભૂલાશે નહીં. પછી જો તમે જીસેટ થી લઈ અને આગળ નેટની તૈયારી પણ કરશો ને, સિલેબસ તો સેમ જ છે, તમારે એ બીજી વાર યાદ રાખવાની જરૂરત જ નહીં પડે, રાઈટ? તો સૌથી પહેલા તમે પ્રીવિયસ યરના ક્વેશ્ચન જે છે એનું સોલ્યુશન ચાલુ કરી દો. અને ઇવન મેં જેમ પહેલા કીધું એમ કે આપણી ટેલિગ્રામ ચેનલમાં ઘણા બધા લિંક જે છે મેં શેર કરેલા છે, તો ત્યાંથી પણ તમે સીધું જોઈન કરી અને વિડીયો જે છે એ તમે પ્રિપેરેશનમાં એઝ અ પાર્ટ ઓફ તમે ચાલુ કરી શકો છો. ઠીક છે મિત્રો? બીજું હવે વાત આવે છે મટીરિયલ. મટીરિયલમાં ઘણા બધા લોકોના ડાઉટ છે કે સર પેઇડ પીડીએફ તમે ક્યારે આપશો, એક્સ વાય ઝેડ, રાઈટ? પણ પેઇડ પીડીએફ નું જે ડિસિઝન છે મેં એઝ ઓફ નાઉ હોલ્ડ ઉપર રાખ્યું છે, કેમ કે મને મારો કોઈ એવો એમ ઓબ્જેક્ટિવ રહેતો નથી કે હું તમારામાંથી કમાઉં. હે ને? યુટ્યુબ ફ્રી પ્લેટફોર્મ છે, ફ્રીલી વિડીયો મુકાતા હોઈએ છીએ, ફ્રી લોકો જોતા હોઈએ છીએ, હે ને? તો ક્યાં પછી એવું ખોટું પૈસા પાછળ દોડવાનો કોઈ મારો હેતુ નથી હોતો, એટલે જ મેં હજુ સુધી કોઈ પેઇડ પીડીએફ જે છે એ મારી ટેલિગ્રામ ચેનલમાં નથી આપી. તમે પીડીએફ નું કન્ટેન્ટ જોજો, પીડીએફ નું ફોર્મેટિંગ જોજો, કલરફુલ આપણી જે છે પીડીએફ ઓલરેડી ટેલિગ્રામમાં ઘણી બધી વાર યુનિટની સમરી જે છે એ મેં શેર કરેલી છે, કોમર્સની સ્પેસિફિકલી. પણ હા, એક વસ્તુ છે એ જે ઘણા બધા વિદ્યાર્થીઓ ફેસ કરી રહ્યા છે આજકાલ, કે એ જે છે એ ઇંગ્લિશમાં છે, સમજ્યા? તો હવે કેવું થાય કે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે આપણે જ્યારે અપ્લાય કરતા હોય અને એમાંય પાછું ગુજરાતી, હે ને? ગુજરાતી સબ્જેક્ટમાં તમે આગળ વધો છો, ગુજરાતી એઝ એન સબ્જેક્ટ, ઇફ યુ આર increasing day by day, then it's okay. But if you are applying for the commerce specifically and management, then you should be proficient, you should be consistent in English only. है ને? કે તમારે ઇંગ્લિશમાં જ જે છે એ વધારે આગળ પડતું મહેનત કરવાની જરૂર છે. ઇંગ્લિશ પણ એટલું હાર્ડ મેં નથી રાખ્યું, કેમ કે બધા લોકોને ધ્યાનમાં રાખીને જે છે પીડીએફ બનતી હોય, એટલે વાતે કરીને મેં ઇંગ્લિશનું લેવલ જે છે એ થોડું ઘણું ડાઉન રાખ્યું છે, બરાબર છે? પછી હું વાત કરું તો સિલેબસ થઈ ગયો, સોરી, મટીરિયલ થઈ ગયું અને પ્રીવિયસ યરના ક્વેશ્ચન થઈ ગયા, રાઈટ? હવે એક આવે છે મોક ટેસ્ટ. શું આવે? મોક ટેસ્ટ. મોક ટેસ્ટ એટલે બીજું કશું જ નહીં. તમે જ્યારે પ્રીવિયસ યરના ક્વેશ્ચન કરી લો ને, પછી તમે માનો કે 2017 થી જે છે એ પેપર શરૂ કર્યા હોય સોલ્વ કરવાના, તો હવે તમે 2022 થી ચાલુ કરો, પણ કઈ રીતે? જાતે સોલ્વ કરવાની ટ્રાય કરો. ટાઈમર મૂકો. પેપર 1 છે તો 1 કલાકમાં તમારું પેપર 1 થઈ જ જવું જોઈએ. પેપર 2 છે તો 2 કલાકમાં તમારું પેપર 2 થઈ જ જવું જોઈએ. એ રીતે મોક ટેસ્ટ આપવાનું. પણ આ જે છે એ તમે નવેમ્બરમાં શરૂ કરશો ને તોય વાંધો નહીં આવે, કેમ કે નવેમ્બરની 26 તારીખે એન્ડમાં એક્ઝામ છે. તમારી સ્ટ્રેટેજી ઓક્ટોબર મહિના અને સપ્ટેમ્બર મહિનાની શું હોવી જોઈએ? આજે 3 તારીખ થઈ ગઈ, 3 સપ્ટેમ્બર આજે થઈ ગઈ, રાઈટ? હવે 3 સપ્ટેમ્બર થી 3 ઓક્ટોબર સુધીનો 1 મહિનાનો ટાઈમ તમે લ્યો, તો આ 1 મહિનામાં તમારે પ્રીવિયસ યરના ક્વેશ્ચન, કે જે જૂનામાં જૂનું પ્રીવિયસ યરનું પેપર હોય છે, ફોર એક્ઝામ્પલ 2012 થી લઈ અને 2022, આ હું સ્પેસિફિકલી કોઈ એવું નથી કે કોઈ એક જ સબ્જેક્ટ માટે, પેપર 1 અને પેપર 2 બંને માટે આ સેમ વસ્તુ જ લાગુ પડે છે, આખા 1 મહિનાની સ્ટ્રેટેજી, બરાબર છે? પ્રીવિયસ યરના ક્વેશ્ચન જે છે 2012 થી લઈ અને 2022 સુધીના, એ તમે તમામ
ક્વેશ્ચન જે છે એ લખીને સોલ્વ કરો. લખીને ઇન ધ સેન્સ કે માનો કે યુનિટ નંબર 1 પેપર 1 માં હું વાત કરું તો ટીચિંગ એપ્ટિટ્યુડ છે, બરાબર. તો આ ટીચિંગ એપ્ટિટ્યુડમાં એક કોમન ટોપિક છે કે જેમાંથી દર વખતે ક્વેશ્ચન જે છે પૂછવામાં આવે છે, કોઈ પણ લેવલ એક્ઝામ હોય, જીસેટ હોય કે નેટ હોય, રાઈટ. લેવલ્સ ઓફ ટીચિંગ, રાઈટ. 3 લેવલ છે આપણે આપણે માઇનર, અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ રિફ્લેક્ટિવ, બરાબર છે. તો હવે અન્ડરસ્ટેન્ડિંગ કોને કહેવાય, રિફ્લેક્ટિવ કોને કહેવાય અને માઇનર કોને કહેવાય, તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. ઠીક છે. તો આવી રીતે તમે ટોપિકનું જે છે એ ડિટેલ અન્ડરસ્ટેન્ડિંગ સાથે રાઇટઅપ કરીને ઠીક છે, તમે ડે બાય ડે ટોપિક કોઈ લેતા જાઓ અને પ્રીવિયસ યરના ક્વેશ્ચન પણ સાથે સાથે લેતા જાઓ, તો એ રીતે તમે પ્રિપેરેશન આ 1 મહિનામાં કમ્પ્લીટ કરી શકો છો. ઠીક છે મિત્રો. તો પછી વાત આવે જેમ જેમ એક્ઝામ નજીક આવે ત્યારે અમારી પ્રિપેરેશન જે છે કઈ રીતની હોવી જોઈએ. નવેમ્બર મહિનામાં તમારે ખાલી ને ખાલી પ્રીવિયસ યરના ક્વેશ્ચન અને તમારું જે થિયરી કન્ટેન્ટ તમે નોટ્સ જે બનાવી છે એ તમારે કેવી હોવી જોઈએ, રિવિઝન વાળી હોવી જોઈએ, રાઈટ. એ જ તમારે પ્રિપેર કરવાની છે, બીજું કંઈ જ અડવાનું થતું નથી. ઠીક છે મિત્રો. સો આઈ હોપ સી આ વિડીયો નાનો છે કેમ કે આપણે પ્રિપેરેશનનો તો એક અલગ જ આખો વિડીયો બનાવીશું કે પ્રિપેરેશનની કઈ રીતે તૈયારી હોવી જોઈએ અને જીસેટ 2023 જે છે આસાનીથી કઈ રીતે સોલ્વ થાય, શું મેઇન ફેક્ટર જે છે અફેક્ટ કરતા હોઈએ છે એક્ઝામ માટે, તો એનો ડિટેલ વિડીયો જે છે એ તો આપણે હવે પછીના સમયમાં રેકોર્ડ કરીને હું મૂકી દઈશ જેથી કરીને કોઈને ઇશ્યુ ના આવે. પણ અત્યાર પૂરતું બે વાત છે. એક તો તમે ફોર્મ જો ફિલઅપ ના કર્યું હોય તો 16th ઓફ સપ્ટેમ્બર જે છે એ લાસ્ટ ડેટ છે, ત્યાં સુધીમાં તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો, રાઈટ. અને બીજું પ્રીવિયસ યરના ક્વેશ્ચન, આની ફાઇલ જે છે એ તમને જીસેટની વેબસાઇટમાંથી જ સીધી મળી રહેશે વિથ આન્સર કી તમને આ ડાઉનલોડ જે છે એ તમે કરી શકો છો. તો આઈ હોપ કે આજનો આ વિડીયો જે છે એ નો ડાઉટ થોડુંક પ્રિપેરેશન સાઈડ જતો હતો એટલે પાછો અગેન મેં મારી જાતને ટ્રાય કરી છે કે કઈ રીતે વધારે ને વધારે માહિતી ટૂંક સમયમાં હું આપી શકું. ઠીક છે મિત્ર. તો વિડીયો એન્ડ કરતા પહેલા હજુ એક નાની એવી રિક્વેસ્ટ છે કે હજુ બી કોઈ મિત્ર જે છે એ આપણી ટેલિગ્રામ ચેનલ સુધી નથી જોડાઈ શક્યો તો કોઈ પણ કારણોસર ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, તમે ત્યાંથી સીધું જોઈન કરી શકો છો, રાઈટ છે. સો આઈ હોપ કે તમને આ વિડીયો જે છે એ હેલ્પફુલ રહ્યો હશે તમારી પ્રિપેરેશનના ભાગરૂપે અને મને લાગે છે કે મેં લગભગ બધા જ ડાઉટ જે છે તમારા એ સોલ્વ કરી દીધા છે. તો આપણે મળીએ છીએ આવતા વિડીયોમાં કે જ્યાં આપણે એક નવી સિરીઝ, એક નવા પેપર સોલ્વિંગ, પેપર 1 2022નું જીસેટનું જે બાકી છે આપણા તરફથી સોલ્વ કરવાનું, એ હું ટ્રાય કરીશ કે 2 પાર્ટમાં 25 એમસીક્યુ સોલ્વ કરાવી દઉં તમને, જેથી કરીને તમારે આગળ તમે કોઈ પણ યુનિટ વાંચો. સો અગેન રિક્વેસ્ટ છે કે આપણે ટેલિગ્રામ ચેનલ છે કે ત્યાં વિવિધ પ્રકારની એક્ઝામની અપડેટની સાથે સાથે તમને ફ્રી પીડીએફની સાથે સાથે યુનિટ વાઇઝ સમરી, ક્વેશ્ચન પેપર, ઓડિયો વિડિયો લેક્ચર્સ પણ તમને ત્યાં અવેલેબલ કરવામાં આવે છે, રાઈટ. તો કોઈ પણ વિદ્યાર્થી મિત્ર હજુ સુધી જો આપણે ટેલિગ્રામ ચેનલમાં નથી જોઈ શક્યો, મોર દેન 350 થી વધારે પણ છોકરાઓ આપણી સાથે જે છે એ કોન્ટેક્ટમાં છે અને કનેક્શનમાં છે ટેલિગ્રામ ચેનલથી, રાઈટ. તો તમે પણ આગળ ચડી અને જો પ્રિપેરેશન કરવા માંગતા હોય સાથે, તો તમે પણ ટેલિગ્રામ ચેનલ જે છે એ જોઈન કરી શકો છો. એની લિંક હજી એકવાર કહું છું, ડિસ્ક્રિપ્શન બોક્સ જે છે એમાં અપલોડ કરી દેવામાં આવી છે, ત્યાંથી તમે સીધું જોઈન કરી શકો છો, બરાબર છે મિત્રો. સો આપણે હવે મળીએ છીએ આવતા વિડીયોમાં કે ત્યાં પેપર 1 જે મેં અગાઉ કીધું 25 એમસીક્યુ દ્વારા હું તમને 2 પાર્ટમાં 2022નું જીસેટનું પેપર જે છે એ હું તમને સોલ્વ કરાવી આપીશ. તો આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ટેક કેર એન્ડ ઓલ ધ વેરી બેસ્ટ. થેન્ક યુ સો મચ.